અરવિંદ રચિત દુર્ગા સ્તોત્ર. હે માં દુર્ગે, સિંહ વાહિની, સર્વશક્તિદાયિની, હે માં શિવપ્રિય, તારા શક્તિના અંશમાંથી જન્મેલા અમે ભારત દેશના યુવકો તારા મંદિરે આવી પ્રાર્થના કરીએ છીએ. સાંભળ માં, ભારત દેશમાં આવિર્ભાવ પામ, પ્રગટ થા. હે માં દુર્ગે, જુગે જુગે માનવના દેહમાં અવતરી, જન્મે જન્મે તારું જ કાર્ય કરી તારા આનંદ ધામે અમે પાછા ફરીએ છીએ. આ વેળા પણ જન્મ લઈ અમે તારું જ કાર્ય કરવાનું વ્રત લીધું છે. સાંભળ માં, ભારત દેશમાં આવિર્ભાવ પામ, સહાય થા. હે માં દુર્ગે, સિંહ વાહિની, ત્રિશુલ ધારિણી, કવચ ધારિણી, સુંદર દેહા, હે માં, જયદાયિની ભારત તારી પ્રતીક્ષા કરી રહ્યું છે. તારી એ મંગલમય મૂર્તિ જોવાને ઉત્સુક. સાંભળ માં, ભારત દેશમાં આવિર્ભાવ પામ, પ્રગટ થા. હે માં દુર્ગે, બલદાયિની, પ્રેમદાયિની, જ્ઞાનદાયિની, શક્તિ સ્વરૂપિણી ભીમે, સૌમ્ય રૌદ્ર રૂપિણી, જીવન સંગ્રામમાં, ભારત સંગ્રામમાં અમે તારા પ્રેરેલા યોદ્ધા છીએ. આ હે માં, અમારા પ્રાણમાં અને મનમાં અસુરની શક્તિ, અસુરનો ઉદ્યમ આપ. હે માં, હૃદય અને બુદ્ધિમાં દેવોનું ચરિત્ર, દેવોનું જ્ઞાન. હે માં દુર્ગે, જગતમાં શ્રેષ્ઠ ભારત જાતિ ઘન અંધકારમાં ઢળેલી હતી. તું માં ગગન પ્રાંતે ધીરે ધીરે ઉદય પામી રહી છે. તારા સ્વર્ગીય દેહની તિમિર વિનાશક આભાએ ઉષા પ્રગટી છે. તારી જ્યોતિનો વિસ્તાર કર. હે માં, અંધકારનો વિનાશ કર. હે માં દુર્ગે, શ્યામલા, સર્વ સૌંદર્ય અલંકૃતા, જ્ઞાન, પ્રેમ અને શક્તિનો આધાર ભારત ભૂમિ તારી વિભૂતિ છે. આજ સુધી એણે પોતાની શક્તિને અંતરમાં સંકેલી લઈને આત્મગોપન કર્યું હતું. હવે એ યુગ આવ્યો છે, એ દિન આવ્યો છે. ભાવિનો ભાર પોતાના સ્કંધે લઈ ભારત જનની ઉઠી છે. આવ માં, પ્રગટ થા. હે માં દુર્ગે, તારા સંતાન અમે તારા પ્રસાદથી, તારા પ્રભાવથી મહાન કાર્યો માટે, મહાન ભાવો માટે યોગ્ય થઈએ. વિનાશ કર ક્ષુદ્રતાનો, વિનાશ કર સ્વાર્થનો, વિનાશ કર ભયનો. હે માં દુર્ગે, કાલી રૂપિણી, નરમુંડ માલા ધારિણી દિગંબરી, ખડક ધારિણી દેવી, અસુર વિનાશિની, ક્રૂર નિનાદ કરી અંતસ્થ રિપુઓનો વિનાશ કર, જેથી એક પણ રિપુ જીવતો રહેવા ન પામે અને અમે વિમળ અને નિર્મળ થઈએ. આ જ પ્રાર્થના છે. હે માં, પ્રગટ થા. હે માં દુર્ગે, સ્વાર્થ, ભય અને બીજી ક્ષુદ્ર વૃત્તિઓને લીધે ભારત મરી રહ્યું છે. અમને મહાન બનાવો, અમને મહત પ્રયાસી બનાવો, ઉદાર ચેતા બનાવો, સત્ય સંકલ્પી બનાવો, કે જેથી કરીને અમે ક્ષુદ્ર આકાંક્ષા વાળા, નિશ્ચેત, આળસુ અને ભયભીત ન બનીએ. હે માં દુર્ગે, યોગ શક્તિનો વિસ્તાર કર. અમે આર્ય સંતાન તને પ્રિય છીએ. લુપ્ત થયેલી વિદ્યા, ચારિત્ર, મેધા શક્તિ, ભક્તિ શ્રદ્ધા, તપસ્યા, બ્રહ્મચર્ય અને સત્ય જ્ઞાનનો અમારામાં વિકાસ કરી જગતમાં તેનો વિસ્તાર કર. માનવને સહાય કરવા માટે હે માં
दुर्गति नाशिनी जगदंबा તું પ્રગટ થા. હે માં દુર્ગે, અંતસ્થ શત્રુઓનો સંહાર કરી બહારની બાધાઓને અને વિઘ્નોને નિર્મૂળ કર. બળશાળી, પરાક્રમી અને ઉન્નત ચિત્ત પ્રજા ભારતના પવિત્ર અરણ્યોમાં, ફળદ્રુપ ક્ષેત્રોમાં, ગગન સહચર પર્વતોના તલોમાં, પુણ્ય સલીલ સરિતાઓને તીરે એકતામાં, પ્રેમમાં, સત્યમાં, શક્તિમાં, શિલ્પમાં, સાહિત્યમાં, પરાક્રમમાં અને જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ બની નિવાસ કરો. માના ચરણમાં આ જ પ્રાર્થના છે. માં પ્રગટ થા. હે માં દુર્ગે, અમારા દેહમાં તું યોગ બળથી પ્રવેશ કર. અમે તારું યંત્ર બનીશું, તારી અશુભ સંહારક તલવાર બનીશું, તારો અજ્ઞાન વિનાશક પ્રદીપ થઈશું. ભારતના યુવક ગણની આ અભિલાષા પૂર્ણ કર. યંત્રી બનીને યંત્ર ચલાવ, અશુભ હંત્રી બનીને તલવાર ઘુમાવ, જ્ઞાન દીપ્તિ પ્રકાશિની બનીને દીપક ધર. માં પ્રગટ થા. હે માં દુર્ગે, તને પામ્યા પછી ફરી અમે તારું વિસર્જન કરવાના નથી. શ્રદ્ધા, ભક્તિ અને પ્રેમને દોરે તને બાંધી રાખીશું. આવ હે માં, અમારા મન, પ્રાણ અને શરીરમાં પ્રગટ થા. હે વીર માર્ગ પ્રદર્શિની, આવ. હવે અમે તારું વિસર્જન કરવાના નથી. અમારું અખિલ જીવન અખંડ દુર્ગા પૂજા રૂપ બનો. અમારા સર્વ કાર્યો અસ્ખલિત, પ્રેમમય, શક્તિમય, માતૃ સેવાના વ્રતરૂપ બનો. આજ છે પ્રાર્થના. હે માં, ભારત દેશમાં આવિર્ભાવ પામ, પ્રગટ થા.